અર્જુન ગીતા. અર્જુન કૌરવો સાથે યુદ્ધ કરવા ગયો ત્યારે શ્રી કૃષ્ણ ભગવાને એનો રથ હાંક્યો હતો. લડાઈના મેદાનમાં સગા સંબંધીઓને જોઈને એ માયાને વશ થયો. આથી તેણે શ્રી કૃષ્ણ ભગવાનને તેનો ધર્મ પૂછ્યો. એ વખતે શ્રી કૃષ્ણ ભગવાને અર્જુનને તેનો ધર્મ ટૂંકમાં નીચે પ્રમાણે કહી સંભળાવ્યો. એ અર્જુન ગીતા આપણે સાંભળીએ. શ્રી ગુરુ પ્રતાપે ગાઈએ કૃપા તે સાધુજન, પરિબ્રહ્મ મારો આત્મા મારું મન તે અર્જુન. અર્જુનને એમ પૂછ્યું કે સાંભળો વૈકુંઠ રાય, કહો સાર ગીતાનો મને નીચ ભક્તોનો મહિમાય. ત્યારે શ્રી હરિએ ઓસર્યા અર્જુન ધરજો મન, જેમ સાર ગીતાનો સાંભળે અવતાર તેનો ધન્ય. 14 લોક જે વસ મારે બ્રહ્માંડ કેરો ભાર, એ ધન્ય મારો દાસને રાખે હૃદય મોજાર. જલ મધ્યે જેમ વસે પદ્મ તેને સ્પર્શ નહીં લગાર, તે ચિહ્ન મારા ભક્તનું વળગે ન વિષય વિકાર. સંસારમાં રચો રહે ને મન મારી પાસ, સંસારમાં લે પાય નહીં તે જાણે મારો દાસ. મુજ ભક્તન તે મુજને ભજે હૈયે હોય તે હંમેશ, તે તો ભક્ત તેને જાણીએ જે કરે ન કોઈનો દ્વેષ. કરમાહી તુલસી કર્ણ તુલસી કંઠ તુલસી હાર, બહુ તિલક છાપા શોભતા મુજ ભક્તનો શણગાર. સાચા સાધુને જાણે નહીં પાખંડી પૂજે લોક, જે દંભ આડંબર કરે તે જાણું સર્વે ફોક. ઉત્તમ વર્ણ થઈ નહીં ભજે કહીએ ચાંડાલ તે, ચાંડાલ થઈ મુજને ભજે તે જાણ મારો દેહ. મુજ ભક્ત કેરે કારણે અવતાર લીધા 10, હું નિર્જન નિરાકાર મને ભક્તે કીધો વસ. વળી વૈકુંઠ કેરે કારણે ગયો વસવા વન, રાવણને મારી રાજ આપ્યું વિભીષણને રાજન. દુર્વાસા ઋષિએ દુભવ્યો મુજ આત્મા અમરીશ, ભય ચક્ર મેલી છેદ્યો મેં ભલી લગાડી રીસ. બલિરામને મેં બાંધ્યો દેવોની કીધી વહાર, પાતાળ આપ્યું રાયને ત્યાં હું રહ્યો છડીદાર. ગોકુળ વિશે હું અવતર્યો શિર પીછ ધરતો મોર, હું માખણ ખાતો ચોરીને જુગમાં કહેવાયો ચોર. મા યશોદાએ બાંધ્યો હું જોડી ઊભો હાથ, હું દીન થયો તે દાસનો જે 14 ભુવનનો નાથ. વળી ઇન્દ્ર જ્યારે કોપ્યો ત્યારે કોઈ ન આવ્યું આડ, ગોકુળ રાખ્યું રેલતું ગોપીને લડાવ્યા લાડ. 1600 સ્ત્રીઓમાં હું રમ્યો મારો કોઈ ન જાણે ભેદ, મારા ભક્ત કેરે કારણે મને કહે લપટ વેદ. વિરંચી વાછરડું હરી ગયો તે થયો મહા અધર્મ, હું નવા નિપજાવી લાવ્યો મારા કોઈ ન જાણે મર્મ. મામાને હું મળવા ગયો ત્યાં મળી કુબજા નાર, થોડા ચંદનને કારણે મેં આપ્યું રૂપ અપાર. વળી પ્રથમ પોળે પેસતા પીરસે દીધી ગાળ, પરિચરે દીધી ગાળ. મેં મારી વસ્ત્રો લીધા સોહાવ્યા ગોવાળ. વળી ત્યાંથી આગળ ચાલતા માલણ લાવી હાર, મેં અર્થ સાધ્યો એહનો આપ્યા પદાર્થ 4. વળી માર્ગમાં નાવિક મળ્યો ને આપ્યું દર્પણ હાથ, પૂર્યા મનોરથ તે તણા મેં રાખ્યો મારી સાથ. સંબંધીજનોને જે હણે ચાંડાલ તે અંશ, મારા ભક્ત કેરે કારણે મેં માર્યો મામો કંસ. મેં સુદામાને સંતોષ્યો તાંદુલ કણને કાજ, સંપત્તિ આપી તેહને નવનિધિ સુધ્યા રાજ. એક વાર વિદુર ઘેર જઈ આરોગ્યા ભાજી પાન, મેં લાડ પાળ્યા દાસના રાજા ના તોડ્યા માન. એક વાર વનમાં હું ગયો ત્યાં વન હતું ઘનઘોર, ભાવ જોયો ભીલડીનો ભીલડી તણો ખાધા એઠા બોર. કૌરવોનું કુળ સંહાર્યું મેં સાર્યો તારો અર્થ, હું 14 ભુવનનો રાજીયો મેં હાક્યો તારો રથ. અમે ઘણા મળી ગોવાળિયા રમતા ગયા મહાવન, બહુ ભાવ જોઈ ઋષિરાયનો અમે ઝાંસી લીધા અન્ન. પ્રહલાદ પિતાએ પજવ્યો મેં સ્તંભ પૂર્યો વાસ,
તે દુષ્ટને વિદારીને ઉગારી લીધો દાસ. વળી ધ્રુવને ખુદ દુભાવ્યો ને ગાઢ્યો વનવાસ. તે બાળકે મને વશ કર્યો, ધન્ય ધન્ય મારો દાસ. ચંદ્રહાસને હરિચંદ્ર રાય ભક્ત મારા જેહ. પડી વિપત્તિ પણ નહીં વિસર્યો મુજ મુકુટમણી એહ. જ્યારે સુધનવાને નાખ્યો તાતે તેલ ગઢાવી મારા દાસને ઉગારવા હું દોડ્યો એની પાસ. દ્રૌપદીના પટકુલ ખેંચ્યા હું પાસ નહીં તે કાળ. મારા દાસને વેળા પડી ત્યારે તુરત લીધા સંભાળ. પાંચાળીને જ્યાં પરહરી પાસે હતા 5 વીર. મેં પ્રગટ થઈ ત્યાં પૂર્યા 999 ચીર. એ કોળીઓ કૌતુક કીધું ને લીધું મારું રૂપ. રાજાની કન્યા પરણ્યો પરદલ કોપ્યો ભૂપ. મેં ત્યાં જઈને શું કર્યું મુજ તેજ મૂક્યું સાર. પરદલનો પરાજય કર્યો કીધી ભક્તની વહાર. અજામિલ જે મહાપાતકી પાપીણી ગુણિકા જેહ. જે સ્મરણ કરતા મારું વૈકુંઠ પામ્યો તે ગજરાજને ગ્રાહે ગ્રાહ્યો. ત્યાં લીધું મારું નામ ત્યાં એક કરતા બેવું ના અર્જુન સિધ્યા કામ. હું ને મારા ભક્તમાં અંતર હોય ન લગાર. મુજ ભક્તને નહીં ઓળખે તે ભૂલી ભમે સંસાર. મારા ભક્ત સુખી તો હું સુખી, દુખી તો હું દુખી જાણ. મારા ભક્તને જો કોઈ દુભવે તો મને લાગે બાણ. છે સ્વર્ગ મૃત્યુ પાતાળમાં જલ થલ મહી મુજવાસ. સુણ ઇન્દ્ર સુત તુજને કહું હું થકી વધુ અદકો દાસ. હું યોગ્ય યજ્ઞે નહીં મળું નહીં તપ તીરથ કે દાન. અર્જુન મહિમા જાણે મારું ભક્તિથી જે જ્ઞાન. હું ભક્તની સંગે ફરું મને ભક્તોનો આધાર. અર્જુન મહિમા જાણે જે કહેતા ન આવે પાર. હરિભક્તિ મહિમા સુણી અર્જુન પામ્યો હરખ અપાર. મૂર્છિત થઈ અવની પડ્યો નેત્ર વહે જલધાર. અર્જુન ગીતા આ સાંભળે ને ગાય જે નરનાર. તે ભક્ત નક્કી પામશે પદ અવિચળ નિર્ધાર. એ ભક્તિ મહિમા મારો કોઈથી કળ્યો નહીં જાય. જેનું ભાગ્ય હોય તે અનુભવે ધનદાસ. ગીતા ગાય.